तो राजकीय रीते महत्वनी गोधरा विधानसभा बैठक राजकीय रीते आ बैठक महत्वनी बनी जाय छे। पंचमहाल जिल्ला मा नवा सीमांकन बाद बे बैठको अनुसूचित जनजाति माटे आरक्षित कराई छे। गोधरा बैठक मा पण सीमांकन बाद फेरफार थयो छे, तो साथे ज समीकरणों मा पण बदलाव आव्यो छे। जोईए आखरे गोधरा बैठक नी स्थिति ने। दर्शक मित्रों, वीटीवी ना चूंटणी लक्षी विशेष कार्यक्रम बैठक बोले छे मां आपनो स्वागत छे। आजे आपणे वात करी रह्या छे गोधरा विधानसभा बैठक नो। पत्थर परसेवो अने पाणी नी निकास करता पंचमहाल जिल्लानुं वडु मथक ए गोधरा छे। गोधरा मूलभूत रीते गौचरनी जमीन उपर स्थापित थयेलू छे अने एटले सदियों पहेला गोधरा गौचरा तरीके ओळखातुं हतुं। वर्तमान गोधराना गोधराकांडनी घटनाने भूली जईने तेना भूतकाळने याद करिए तो सरदार पटेलनी सरदारनुं बिरुद प्राप्त करवा माटेनी सफरनी शरूआत गोधरानी भूमि उपरथी थई हती। गोधरानी भूमि रंग उद्दीपना जन्मथी पुनित बनेली छे, तो श्रीमद वल्लभाचार्यना चरणोथी पावन बनेली छे। आवा गोधरानो अपेक्षाकृत विकास थयो नथी अने गोधरानी जनता आजे पण केटलीक समस्याओथी पीड़ाई रही छे। जो के गोधराना मतदारोने मिजाज कंईक नोखो ज छे, ते पोतानुं मन कळवा देता नथी अने चूंटणी टाणे तेनो जवाब आपी दे छे। गोधरा એટલે કે ગાયોને ચરવાની ધરા સદીઓ પહેલા ગોચરા અને બાદમાં ગોધરા તરીકે ઓળખાતું હતું આજનું ગોધરા સદીઓ પહેલા વસેલું નગર ગોધરા લોકવાયકા પ્રમાણે ગોચર જમીન હતી અને ચાપા નેરના રજવાડાઓની ગાયો આ ભૂમિ પર ચરવા માટે આવતી હતી एक कमनसीब घटना ने कारण गोधरा ने लोग एक संकीर्ण भरी नजरे थी जुए छे, पण गोधरा सरदार पटेल ने गांधी जी नी भूमि रही चुकी छे। हाल ज्या प्रांत अधिकारी नी कचेरी आवेली छे ते इमारत अंग्रेजों ना शासन वक्त एक कोर्ट हती अने सरदार पटेले वकीलात नी अहीं थी शुरुआत करी हती। सरदार पटेल नू गोधरा खाते नू निवास स्थान आजे पटेलवाड़ा विस्तार मां आवेलू छे। दक्षिण आफ्रिका थी परत फर्या बाद 1970 मां गोधरा मां महात्मा गांधी नी अध्यक्षता मां सर्वप्रथम गुजरात राजकीय परिषद योजाई हती, जेमां देशभर थी राष्ट्रवादी नेताओ भेगा थया हता। पंचमहाल जिल्ला नी कुल 7 बैठको पैकी गोधरा बैठक हमेशा महत्वनी रही छे। नवा सीमांकन प्रमाणे गोधरा बैठक मां गोधरा शहर सहित તાલુકાના 90 ગામોનો સમાવેશ કરાયો છે। જૂના સીમાંકન પ્રમાણે ગોધરા મત વિસ્તારમાં આવતા 21 ગામોની કમી કરીને શહેરા બેઠકમાં લઈ જવામાં આવ્યા છે, તો દેવગઢ બારિયા બેઠકના 20 ગામો અને કલોલ બેઠકના 17 ગામોનો સમાવેશ આ વખતે ગોધરા બેઠકમાં કરવામાં આવ્યો છે। નવા સીમાંકનથી કાલોલ બેઠકના 22,000 મતદારો અને દેવગઢ બારિયા બેઠકના 28,000 જેટલા મતદારો ગોધરા બેઠકમાં ઉમેરાયા છે, તો 37,000 મતદારો ગોધરા બેઠકમાંથી શહેરા બેઠકમાં ઉમેરાયા છે। આ બેઠક પર કુલ મતદારોની સંખ્યા 2,14,930 છે, જેમાં પુરુષ મતદારો 51.84% અને મહિલા મતદારો 48.16% છે। જ્ઞાતિના ગણિતને જોઈએ તો ગોધરા બેઠક પર મુસ્લિમ મતદારો નિર્ણાયક બની રહે છે। ગોધરા બેઠક પર મુસ્લિમ મતદારો 21% છે, જ્યારે પાટીદાર 4%, આદિવાસી 7%, દલિત 6%, સવર્ણ 14% અને બક્ષીપંચ મતદારો 48% છે। પંચમહાલ એટલે પથ્થર, પરસેવો અને પાણીની નિકાસ કરતો પ્રદેશ। પંચમહાલ જિલ્લાની જેમ જ તેનું વડુ મથક ગોધરા પણ આર્થિક અને શૈક્ષણિક રીતે પછાત ગણાય છે। ગોધરા મત વિસ્તારમાં આવતા 90 ગામોના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન છે। ગોધરાના ખેડૂતોની વિડંબણા એ છે કે તેમને આજે પણ સિંચાઈની સુવિધા મળી નથી।
वरसाद आधारित खेती पर नभता खेडूतोनी उपज अने आवक अनिश्चित अने ओछी छे, जेना कारणे तेमनी आर्थिक स्थिति वर्षोथी नबळी छे। पानम अने कडाणा डेमना पानीनो लाभ अन्य जिल्लाओने मळ्यो छे, पण गोधरा तेमाथी बाकात छे। गोधरा तालुकाना भौगोलिक परिस्थिति जोता गोधरा तालुकाना पूर्व विस्तार पश्चिम विस्तार में कोई सिंचाई सुविधा उपलब्ध न होवाने कारणे अहींना स्थानिक खेडूतोने आर्थिक खूब ज नुकसान वेठवू पड़े छे, ने आर्थिक संजोगो जो नुकसान वेठे तो पोताना बाळकोने सारू शिक्षण आपी सकता नथी, जेथी करीने एमने कमावा माटे आर्थिक रोजगारी मेळवा माटे सीटी तरफ दोट मूकवी पड़े छे, ने जेथी करीने अहींया पोतानी खेती कामधंधामां पूरु ध्यान नहीं आपी शकवाने कारणे अहींना खेडूत पायमालनी परिस्थितिमां पोतानुं गुजरान करी रह्यो छे। गोधरा सिविल हॉस्पिटलमां अद्यतन साधनो छे, પણ તબીબોની કમી છે, સિવિલ સર્જનની જગ્યા જ ખાલી છે, જેના કારણે લોકોને ના છૂટકે સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં જવું પડે છે। પંચમહાલ જિલ્લાની એકમાત્ર સારી હોસ્પિટલ ગવર્નમેન્ટની છે, અને એ હોસ્પિટલમાં આજે કરોડોના ખર્ચે આ જે રિનોવેશન થયેલી હોસ્પિટલમાં તમામ સુવિધાઓ હોવા છતાં ત્યાં મુખ્યત્વે જ્યાં સિવિલ સર્જન જે સિવિલ હોસ્પિટલના વડા હોય એમની પણ એમની જ જગ્યા ખાલી છે, અને એમની જગ્યા ખાલી અને તેમજ ત્રણ ડોક્ટરોની જગ્યા ખાલી હોવાને કારણે જે કંઈ ઉપલબ્ધ સાધન સામગ્રી હોય એનો કોઈ પણ વપરાશ થતો નથી, અને વપરાશ નહીં થતો હોવાને અને ડોક્ટર ન હોવાને કારણે ગરીબ આદિવાસી દર્દીઓને હાલાકી વેઠવી પડે છે। રસ્તા, પાણી અને સફાઈ કોઈ પણ ગામ કે શહેરની આ મહત્વની જરૂરિયાત હોય છે। ગોધરા શહેરમાં આ ત્રણેય માળખાગત સુવિધાની કમી છે। શહેરમાં એવા અનેક વિસ્તાર છે જ્યાં રહેતા લોકોને પાણી મેળવવું મોટી મુશ્કેલી છે, તો અનેક વિસ્તારોમાં સાફ સફાઈ થતી જ નથી। 2009માં રસ્તા નવા બન્યા હતા, પણ થોડા જ મહિનાઓમાં તે તૂટી ગયા। આ તમામ સમસ્યાઓને કારણે લોકો નારાજ છે। સાતપુર વિસ્તારના અંદર ઘણા સમયથી રસ્તાઓ અંદર ગંદકી, સફાઈ કોઈ પણ જાતની સુવિધા થતી નથી, અને નગરપાલિકાના અંદર રિક્ષાઓ ફરે છે કે અમારા વેરા બાકી છે, આ બાકી છે, અરા ઘરમાં એક બર્તનવાળી ધોવે છે ત્યાર પછી પૈસા આપે છે, ને અહીંયા ઘણા સમયથી તમે જુઓ કેટલી ગંદકી છે, ને એમને મોટી મોટી વાતો કરે છે ત્યાં બેઠા બેઠા, ને ચૂંટણી આવે તે સમયે વોટ લેવા આવે છે, એટલે એમને અહીં વેરાનો બી કોઈ અધિકાર નથી ને કશું જ નથી, આ સાતપુર વિસ્તાર એમના લિસ્ટમાં છે જ નહીં। રસ્તાઓ બન્યા ત્યારે રસ્તાઓની જે ગુણવત્તાની જે ખાતરી કરવી જોઈએ, અને એ ન થઈ અને એમાં ગમે તે મોટે ભાઈ કંઈ પણ એમાં ગેરરીતિ થઈ એને કારણે અત્યારે પ્રજા એની હાલાકી ભોગવવી પડે છે। એશિયાનું સૌથી મોટું કબ્રસ્તાન ગોધરાના મઝાવર રોડ પર આવેલું છે। આ ઉપરાંત આ વિસ્તારમાં શાળાઓ આવેલી છે, છતાં અહીં રસ્તા અને સફાઈ ન હોવાને કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે। અમારા વિસ્તારના અંદર બે તો મોટી સ્કૂલ આવેલી છે, અને અંદાજે 5-6 હજાર છોકરાઓનું રોજનું અવર જવર આ રોડ ઉપર રહે છે। આ રોડ ઉપર કોઈ પણ જાતની રોડની ન સુવિધા છે, ગટરની વ્યવસ્થા છે, અને રોજે એક અંતિમ વિધિ થાય છે, એના અંદર 2015 સુધી 2000 વ્યક્તિઓ રોજાના અંતિમ વિધિમાં જોડાય છે, અને એશિયાના અંદર સૌથી મોટું કબ્રસ્તાન છે, અને કોઈ પણ જાતની સુવિધા ન મળતી, ગટરનું પાણી રોડ ઉપર આવે છે, કોઈ વૈકલ્પિક આ લોકો વિચાર શક્તિ હજી સુધી કરી શક્યા નથી। ઘણીવાર નગરપાલિકાને બી, કલેક્ટરમાં બી, મામલતદારમાં બી ઘણી રજૂઆતો તો કરી ચૂકેલ છે અમે, પણ આજ સુધી અમારો કોઈ યોગ્ય નિકાલ થતો નથી। ગોધરામાં એક જીઆઈડીસી આવેલી છે, પણ તેમાં નગણને કહી શકાય તેવા લઘુ ઉદ્યોગો આવેલા છે। ઔદ્યોગિક ક્ષેત્રમાં પણ ગોધરા પાછળ છે, જેના કારણે રોજગારીની તકો પૂરતા પ્રમાણમાં નથી। શહેરમાં પણ કોઈ ખાસ વેપાર ધંધાનો વિકાસ થયો નથી, જેના કારણે લોકોને અન્ય જિલ્લાઓમાં જઈને કમાવવું પડે છે। ગોધરા શહેરનો વિકાસ જેમ બને એમ જલ્દી થાય, અને ઔદ્યોગિક જે જીઆઈડીસી છે, ઔદ્યોગિક
એમાં મોટા મોટા ઉદ્યોગો આવે તો શહેરનો અને જિલ્લાનો વિકાસ વધુ થાય. બીજું કે ગોધરાનો વેપાર પણ ધીરે ધીરે વિકસે અને લોકો સોસાયટીઓને બધું તો ઘણું વધ્યું છે, પરંતુ જે જોઈતા ધંધા ઉદ્યોગો પૂરતા પ્રમાણમાં ફૂલ્યા ફેલ્યા નથી. જિલ્લાનું વડું મથક હોવા છતાં ગોધરામાં માત્ર એક સીએનજી પંપ છે. અહીં દરરોજ ગાડીઓની લાંબી કતારો લાગે છે, જેના કારણે કલાકો સુધી લોકોનો સમય વેડફાય છે. ગોધરા શહેરમાં સાહેબ ખરેખર એક જ પંપ છે અહીંયા સીએનજી, જેથી હજારો આ વિકલો વાળા એટલા હેરાન ગતિ થાય છે કે ચાર ચાર પાંચ પાંચ કલાક અમને અહીંયા ઉભું રહેવું પડે છે. અમને પૂરો ગેસ મળતો નથી, અમે બેંકના હપ્તા પણ ભરી નથી શકતા, અમે અમારી રોજી રોટી મેળવી પણ નથી શકતા. અમને મોટામાં મોટી આ તકલીફ છે. ગોધરામાં બીજા બે થી ત્રણ પંપ હોય તો અમને સારી રીતે અમારી રોજી રોટી અમે મેળવી શકીએ, એ બદલ આપને અમે આ રિક્વેસ્ટ કરીએ છીએ. સત્તા પક્ષના મતે ગોધરામાં વિકાસના કામો થયા છે અને તે પણ દરેક સમાજને લક્ષ્યમાં રાખીને. ગોધરા શહેરના દરેક વોર્ડની અંદર એટલા બધા વિકાસના કાર્યો થયેલા છે કે જેની ઘણી બધી કામગીરી આજે પણ જોવા મળે છે. કોઈ વિસ્તારને કે કોઈ સમાજને પેસિફિકને લક્ષ્યમાં લઈને નગરપાલિકાઓ કામ કરતી નથી. ગોધરામાં સમસ્યાનો હલ આવ્યો છે કે નહીં તે મુદ્દે જાણકારોનું કહેવું છે કે છેલ્લા થોડા વર્ષોમાં આરોગ્ય અને શિક્ષણના ક્ષેત્રમાં કામો થયા છે, પણ ઔદ્યોગિક વિકાસ સામાન્ય રહ્યો છે, જેની પાછળનું કારણ જિલ્લા સ્તરે રાજકીય અને વહીવટી તંત્ર યોજનાઓ લાગુ કરી શક્યા નહીં. ગોધરા માટેની સમસ્યા એ હવે સરકાર થકીની સમસ્યાઓ નથી. બહુ સ્પષ્ટપણે જો કહું, સરકારે યોજનાઓ બનાવી, સરકારે ફંડ ફાળવી આપ્યું, પરંતુ એ કામગીરી અને પોલિસી ઇમ્પ્લિમેન્ટેશન, જેને ટેકનિકલ વર્ડમાં કહી શકાય, પોલિસી ઇમ્પ્લિમેન્ટેશનમાં બીજો તબક્કો જિલ્લા લેવલનો આવે છે, જેમાં જિલ્લા લેવલ પર રાજકારણીઓ અને વહીવટી તંત્ર, એમાં ક્યાંક ને ક્યાંક ઉણપ દેખાય છે. એ લોકોની એફિશિયન્સી ઉપર સરકારની યોજનાઓની સફળતાનો આધાર રહેલો હોય છે. રાજકારણીઓ અને સાથે સાથે સરકારી તંત્ર, એ અધિકારીઓની સક્ષમતા અને રાજકારણીઓની સક્ષમતા સ્થાનિક લેવલ ઉપર ખરેખર પ્રશ્નાર્થ છે, એનો જવાબ ખરેખર તો આ સરકારે આવતા સમયમાં આપવાનો છે. ઇલેક્શન ચાહે લોકસભાનો હોય કે વિધાનસભાનું, ગુજરાતના રાજકારણમાં ગોધરા હંમેશા એપિક સેન્ટર સમાન રહેલું છે. 2002નો ગોધરા કાંડ હોય કે 1996નો ખજુરાહો કાંડ હોય, ગોધરાએ ગુજરાતના રાજકારણમાં અગ્રેસરની ભૂમિકા ભજવેલી છે. પરંતુ આજ ગોધરાની કમનસીબી એ છે કે ત્યાં નેતાગીરીનો વિકાસ થયો નથી અને ગોધરાના માથે આયાતી ઉમેદવારોને ઠોકી બેસાડવામાં આવી રહ્યા છે. નજર કરીએ ગોધરાની રાજકીય સફર પર તો 1962માં કોંગ્રેસે આ બેઠક પોતાના નામે કરી હતી, પણ 1967માં તે વિજય કૂચ જારી રાખી શકી નહીં. 1967માં સ્વતંત્ર પાર્ટીએ આ બેઠક પર કબજો જમાવ્યો હતો, તો 1972માં સ્વતંત્ર પાર્ટી પાસેથી આ બેઠક કોંગ્રેસે આંચકી લીધી અને 1985 સુધી કોંગ્રેસે આ બેઠક પોતાના ખાતામાં જાળવી રાખી. માં જનતા દળની ટિકિટ પરથી સીકે રાહુલજીનો વિજય થયો હતો. 1995માં વિજેતા ઉમેદવાર સી કે રાહુલજી યથાવત રહ્યા, પણ પાર્ટી હતી ભાજપ. 1998માં જનતા દળના ઉમેદવાર રાજેન્દ્રસિંહ પટેલ ચૂંટાયા, જ્યારે 2002માં ગોધરા કાંડ બાદ ભાજપના ઉમેદવાર હરેશ ભટ્ટનો વિજય થયો હતો. ગત વિધાનસભાની ચૂંટણીમાં એક સમયે જનતા દળ અને ભાજપની ટિકિટ પરથી ચૂંટણી લડનારા સી કે રાહુલજી કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટાયા હતા. વિધાનસભાની ચૂંટણીમાં ગોધરા બેઠક પર કોંગ્રેસ 6 વખત, ભાજપ 2 વખત, જનતા દળ 2 વખત અને સ્વતંત્ર પાર્ટી 1 વખત વિજયી રહી છે. ગોધરા બેઠક પર મુસ્લિમ મતો નિર્ણાયક રહેતા હોવા છતાં 1990 થી 2002 સુધીની 4 ચૂંટણીઓમાં કોંગ્રેસનો પરાજય થયો હતો અને આ સમયગાળા દરમિયાન કોઈ જનતા દળના ઉમેદવારો 2 વખત વિજયી રહ્યા હતા. આ પરિણામો પરથી કહી શકાય કે ગોધરાના મતદારો પક્ષ કરતા ઉમેદવારને કેન્દ્રમાં ધ્યાનમાં રાખીને મતદાન કરે છે. નવા સીમાંકનની અસર સાથે ગ્રામ્ય વિસ્તારમાં સિંચાઈ સુવિધાનો અભાવ અને શહેરી વિસ્તારમાં રસ્તા, પાણી અને સફાઈની સમસ્યા, પ્રજાની આ સમસ્યા વાસ્તવમાં ચૂંટણી ટાણે ઉમેદવારો માટે મતદારોને રીઝવવા માટેની સમસ્યા બની રહે તેમ છે. લોકલાગણી માન આપીને અમે આ
शनिवार रविवार 8-9 वच्चे आ बैठक बोले छे कार्यक्रम शुरू करे छे लोकलागणी ने मान आपीने आजे वात करीशुं गोधरा विधानसभा बैठक एक्सपो पेनल अमारी साथे छे गिरीश शाह अने सतीशभाई मोरी साहब गिरीश भाई गोधरामां विकासनी दिशा अने दशा बदलाई छे लोकोमां शुं परिस्थिति बदलाई छे लोकोमां शुं संतोष छे असंतोष छे लोको शुं कही रह्या छे विकास अने समस्या ए बंने समांतर चालती होय छे गोधरामां विकास अवश्य थयो छे रस्ताओनो विकास थयो छे गोधरानी अंदर 5 जेटली युनिवर्सिटीनी कॉलेजो आवेली छे सौथी मोटी समस्या जे गोधरा माटे पाणीनी हती 45 किलोमीटर दूरथी पानम डेमथी पाणी लावू पडतू हतू તેના બદલે હવે નર્મદા કેનાલમાંથી પાણી યોજના છે અમલમાં મૂકવામાં આવેલી છે પણ એની સાથે સાથે સમસ્યાઓ પણ છે સમસ્યાઓ ખાસ કરીને રસ્તા પાણી અને મૂળભૂત સમસ્યાઓ છે રસ્તા પાણી સીએનજીની સમસ્યા છે અને સિવિલ હોસ્પિટલની આરોગ્યલક્ષી સમસ્યા છે સમસ્યાની જ્યાં સુધી વાત કરીએ ત્યાં સુધી કેન્દ્ર કે રાજ્ય સરકારને સ્પર્શતી જે સમસ્યાઓ છે એમાં મુખ્ય સમસ્યા છે રોજગારી ઉદ્યોગ અને ધંધાનો વિકાસ નથી થયો બીજી સમસ્યા છે ખેતી માટે સિંચાઈની સુવિધા નથી થઈ ગ્રામ્ય વિસ્તારોમાં મુખ્યત્વે ખેતી પ્રધાન આ વિસ્તાર છે અને તેમાં સિંચાઈની સુવિધા નથી અને સીએનજીની સમસ્યા 25 કિલોમીટરના ગોધરાને કેન્દ્રમાં રાખીને રેડિયસમાં જો જોઈએ તો એકમાત્ર સીએનજીનો પંપ છે અને હજારો વાહનો આ એક જ પંપ ઉપર આધારિત છે જેના કારણે લોકોનો ધંધાનો સમય બગડે છે અને આવકના સાધનો પણ ઓછા બની રહ્યા છે આ ત્રણ મુખ્ય સમસ્યાઓ છે અત્યારે અને બાકીની જે સમસ્યાઓ છે એ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની છે અથવા સ્થાનિક નેતાગીરીની છે સરકાર તરફથી ગ્રાન્ટ આવે છે રસ્તાઓ માટે આવે છે પાણી માટે આવે છે પરંતુ એનો જે યથાયોગ્ય ઉપયોગ થવો જોઈએ એ થતો નથી ક્યાંક ને ક્યાંક ગેરરીતિ કે ભ્રષ્ટાચાર ગુણવત્તાનું ધોરણ નીચું હોય છે એના કારણે આ સમસ્યાઓ ઉદ્ભવતી હોય છે જોયું આપણે કે 27 વર્ષે પણ ગોધરાના મિકી મસ્જિદ વિસ્તાર અને ચેતનદાન પ્લોટની અંદર પાણી નથી પહોંચ્યું એ સ્થાનિક સ્વરાજ્યને લગતી પ્રોબ્લેમ છે સમસ્યા છે એ એમને જોવાનું હોય છે પરંતુ એના માટે જવાબદાર કોણ તો અત્યાર સુધી જેટલી બી પાર્ટીની સંસ્થાઓ અથવા તો સરકાર સત્તા પર આવી એ બધા જ આના માટે જવાબદાર છે બિલકુલ એક વ્યક્તિને દોષ ના આપી છે કે બિલકુલ સમસ્યાઓ હજુ બાકી છે વિકાસ થવાનો હજી બાકી છે ગુજરાત મોરી સાહેબ ગોધરાનો ઇતિહાસ બહુ રોચક રહ્યો છે ઇતિહાસમાં થોડી જાણકારી આપશો ઇતિહાસ વિશે ગોધરા બેઠકનું આપણે જોઈએ તો અત્યાર સુધી જેટલી બી ચૂંટણીઓ થઈ 1960 થી એ એટલે કે 1962 થી ગુજરાત રાજ્યની સ્થાપના થઈ પછી એમાં અત્યાર સુધીમાં એક બી મહિલા ઉમેદવાર બિલકુલ ચૂંટાઈ આવે એવું બન્યું નથી અને અત્યાર સુધીમાં એક માત્ર રાજન અરે સી કે રાહુલજી બિલકુલ એવા વ્યક્તિ છે કે જેમને પ્રધાનમંડળમાં સ્થાન મળ્યું એ સિવાય કોઈ ચૂંટાયેલા ધારાસભ્યને પ્રધાનમંડળમાં સ્થાન મળેલું નથી અને બીજી ખાસ વસ્તુ જે આપણે અગાઉ પણ જોઈ બિલકુલ કે આ બેઠક પર વ્યક્તિલક્ષી રાજકારણ વધારે દેખાય છે પક્ષ કરતા કેમકે સી કે રાહુલજી ભાજપમાંથી પણ ચૂંટાયા જનતા દળમાંથી પણ ચૂંટાયા રાજપામાંથી ઉભાર્યા ત્યારે હારી ગયા અને ફરીથી પાછા કોંગ્રેસમાંથી પણ ચૂંટી આવ્યા એટલે એમને સી કે રાહુલજીને જો ધ્યાને રાખીએ તો પાર્ટીઓ બદલાય પણ વ્યક્તિ નહીં બદલાય અને મતદારોએ વ્યક્તિને મત આપ્યા એટલે ત્યાંનો મતદાર એવું કહી શકીએ કે પક્ષ નથી જોતો પણ વ્યક્તિ જોવે છે કે કોણ અમારા કામો કરશે કોણ અમારી સમસ્યાઓ સાંભળશે કે એને સુલઝાવશે એ જોઈ અને મત આપનારો આ વિસ્તારનો મતદાતા છે એવું આપણે ચોક્કસ કહી શકીએ ક્રિશભાઈ જાણો કે તમે ગોધરા નજીકથી જાણો છો પક્ષને અહીંયા મહત્વ આપવામાં આવતું નથી વ્યક્તિને શું કારણો છે વ્યક્તિને જ મહત્વ આપવામાં આવે છે સામાન્ય રીતે જો ગોધરામાં જોવામાં જઈએ તો જે વ્યક્તિ ત્યાંથી ઉભી રહે છે લોકો એના કામને જુએ છે લોકો એના વ્યક્તિત્વને જુએ છે અને ખાસ કરીને જ્યારે જ્યારે બી આયાતી ઉમેદવારો આવેલા હોય છે ત્યારે વ્યક્તિગત ઉમેદવાર જે સ્થાનિક હોય એના પક્ષે જ મતદાન થયેલું છે એ દેખવા મળી રહ્યું છે બિલકુલ મોરી સાહેબ અહીંયા જ્ઞાતિનું અને સમીકરણો અહીંયા સીમાંકન નવા સીમાંકન બાદ ઘણા બધા રોચક અહીંયા અહેવાલો સામે આવ્યા છે જ્ઞાતિનું ગણિત અને સીમાંકનનું ગણિત શું કહી રહ્યું છે
જ્ઞાતિના ગણિતમાં એવું છે કે બક્ષી પંચના 48% જેટલા મતો છે, લઘુમતી સમાજના 20.60% એટલે 21% જેટલા મત ગોધરા બેઠક ઉપર છે, 2 લાખ અને જે 18,000 જેટલા મત છે એમાં આ રીતે 20% લઘુમતી છે. આદિવાસીના 7-1% જેટલા મતદારો છે, દલિતો 6.5% જેટલા છે, પટેલ 4% છે, બ્રાહ્મણ 2% છે અને અન્ય 11% છે. આમ જોવા જઈએ તો આ બેઠક પર બક્ષી પંચનું અને લઘુમતી સમાજ એટલે કે મુસ્લિમ સમાજનું પ્રભુત્વ છે અને એના કારણે જ અગાઉ જે ઉમેદવારો ચૂંટાઈ આવ્યા એમાં મુસ્લિમ સમાજના ઉમેદવારો પણ ચૂંટાઈ આવેલા છે અને બક્ષી પંચના ઉમેદવારો પણ ચૂંટાઈ આવેલા છે. બિલકુલ ગિરીશ, એક પ્રશ્ન થાય કે નવું સીમાંકન બંને પક્ષો માટે માથાનો દુખાવો સમાન છે, નવું સીમાંકન ગોધરામાં શું કહી રહ્યું છે? નવા સીમાંકનથી ગોધરા મતવિસ્તારની જે 21 બેઠક ગામો હતા એનો શહેરા તાલુકામાં તબદીલી થયેલી છે અને એના 37,000 મતો હતા. એ પ્રમાણે દેવગઢ બારિયા મતવિસ્તારમાંથી 20 ગામોને ગોધરામાં સમાવવામાં આવ્યા છે. એ મૂળભૂત રીતે ગોધરાના જ હતા પરંતુ દેવગઢ બારિયા મતવિસ્તારમાં હતા. એના 28,000 મતો ગોધરામાં આવેલા છે. કાલોલ તાલુકામાં જે 17 ગામો હતા પેલા કાલોલ મતવિસ્તારમાં એ બી મૂળભૂત રીતે ગોધરા તાલુકાના જ હતા, એને ગોધરામાં તબદીલ કરવામાં આવ્યા છે. એમાં 22,000 મતો આવ્યા છે. એટલે જો સીમાંકનથી જોવા જઈએ તો 37,000 મતો ગયા અને 50,000 મતો આવ્યા છે, એટલે 13,000 મતોની બઢોતરી થઈ આમાં. અને આના કારણે જે લઘુમતીના 45,000 જેટલા મતો છે એની મતોની સંખ્યા એની એ જ રહી છે પરંતુ એની ટકાવારી 2-2.5% ઘટી ગઈ. લગભગ 13,000 જેટલા પ્લસ થાય તો ફાયદો કોને થાય? એનો ફાયદો જો દેખીતી રીતે જોવા જઈએ તો જે ગોધરામાંથી શેરા તાલુકામાં તબદીલ થયા 37,000 મત એ મૂળભૂત રીતે કોંગ્રેસના હાલના ગોધરાના જે સિટિંગ એમએલએ છે એમના ગામ વતનના વિસ્તારના છે, એમના સ્ટ્રોંગ હોલ્ડ વાળા વિસ્તારના છે. બીજી બાજુ કાલોલમાંથી અને દેવગઢવારીમાંથી જે ગામો આવ્યા અને લગભગ 48,000 મત આવ્યા એ તમામ મોટા ભાગે જો કહી શકીએ પાછલો રેકોર્ડ જોતા તે પ્રો બીજેપી છે. એટલે આમ જોવા જઈએ તો આ સીમાંકનથી બીજેપીને ફાયદો થાય છે. બીજું કારણ એ છે કે ગોધરાનું જે પરિણામ છે બેઠકનું એ મુખ્યત્વે લઘુમતી મતોના આધારે આવતું હોય છે, નિર્ણાયક ગણાય છે. 2% ટકાવારી એમાં ઘટે છે અને એના કારણે આમ જોવા જઈએ તો સીમાંકન ભાજપ માટે સાનુકૂળ બની રહે છે. બિલકુલ ભરી સાહેબ, 20.60% લઘુમતીની ટકાવારી છે, ગોધરા બેઠક પર લઘુમતી મતદારો કેટલા નિર્ણાયક રહેશે? ચોક્કસ નિર્ણાયક રહી શકે, કેમ કે 20% મત એટલે ઘણા બધા મત કહેવાય, પણ ત્યારે નિર્ણાયક રહી શકે કે એમાં ડિવાઇડ એન્ડ રૂલ ના થાય, કે ભાગલા ના પડે, એક પક્ષે કોઈને અંકે થઈને મત મળે. ધારો કે મુસ્લિમ એવું વિચારે કે હું કોંગ્રેસને મત આપું, પણ અપક્ષ તરીકે કોઈ મુસ્લિમને કે એલજેપી કે એનસીપી કે બીએસપી કે એસપી કે કોઈ અન્ય મુસ્લિમ ઉમેદવારને ઉભો રાખે તો આ જે 20% છે એમાંથી જે વોટિંગ થયું હશે એમાંથી કેટલોક ભાગ એ લોકો લઈ જાય તો સ્વાભાવિક રીતે ભાજપને ફાયદો થઈ શકે. પણ આની સાથે એક બીજી વાત પણ આપણે નજર કરવી પડે કે ગોધરા વિધાનસભા બેઠક નીચે ગોધરા નગરપાલિકા આવેલી છે. ગોધરા નગરપાલિકામાં ભાજપનું અત્યારે શાસન છે, એમાં 14 મુસ્લિમ કોર્પોરેટરોનું સમર્થન છે, એટલે ત્યાં ભાજપ સત્તામાં છે. ગોધરા નગરપાલિકામાં 14 કોર્પોરેટર ભાજપ મુસ્લિમ સમર્થક છે, પાછા મોટી વાત. હા નહીં, 14 કોર્પોરેટર એવા છે કે જે મુસ્લિમ સમાજના છે અને ભાજપને સમર્થન કરે છે, એટલા માટે નગરપાલિકામાં ભાજપનું શાસન છે. ત્યારે ગોધરા તાલુકા પંચાયતમાં કુલ 19માંથી ભાજપને 14 બેઠક છે અને કોંગ્રેસની 5 બેઠક છે. પછી પંચમહાલ જિલ્લા પંચાયતમાં પણ ભાજપનું શાસન છે. ખરીદ વેચાણ સંઘમાં પણ ભાજપની બોડી છે. એપીએમસી એટલે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં પણ ભાજપની બોડી છે. આમ જોઈએ તો નીચેની બધી બોડી જે કહેવાય વિધાનસભા મત વિસ્તારની નીચેના નાના મોટા આવા જે પેલા સત્તાના કેન્દ્રો છે ત્યાં બધે 100-100% ભાજપ
નું જ શાસન રહ્યું છે. ગિરીશ, તમામ જે નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને એપીએમસીમાં ભાજપનું પગલું લહેરાય છે. આવી પરિસ્થિતિમાં 2007માં કોંગ્રેસ જીત્યું અહીંયા, ત્યારબાદ નગરપાલિકા, જિલ્લા પંચાયત તમામમાં ભાજપ છે. આવી પરિસ્થિતિમાં શું થઈ શકે? દેખો, તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત અને નગરપાલિકા એ જે ચૂંટણીઓ લડાય છે એ ગ્રામ્ય લેવલની ચૂંટણીઓ છે અને વિધાનસભાની એક અલગ રીતે ચૂંટણીઓ લડાતી હોય છે. અવશ્ય રીતે ગ્રામ્ય સ્તરે જે ગ્રામ્ય પ્રતિનિધિઓ જે ચૂંટાયા છે એ ભાજપનું પ્રતિનિધિત્વ કરે છે અને એ બતાવે છે કે ગ્રામ્ય વિસ્તારમાં આજે પણ ભાજપનું વર્ચસ્વ સારું એવું છે. દેખીતી રીતે જોવા જઈએ તો 2007 કરતા આગામી ચૂંટણીમાં આનો લાભ ભાજપને મળે એ અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. પણ એ ક્યારે? કે જ્યારે એનો સક્ષમ ઉમેદવાર હોય અને આ મતોને અંકિત કરે, એન્કેસ કરે, ત્યારે આ વસ્તુ શક્ય બને. બાકી હાલના તબક્કે એ દેખાઈ રહ્યું છે કે ભાજપ માટે વાતાવરણ સારું છે. બિલકુલ. આપણે એક રિપોર્ટ ચાલે, એમાં ગુજરાતના રાજકારણમાં ગોધરાની બેઠક એપિક સેન્ટર કેમ કહેવાય છે? જી, આમ જોવા જઈએ તો ગોધરામાં જ્યારે લોકસભાની અથવા તો વિધાનસભાની કોઈ પણ ચૂંટણી લડાતી હોય, ગોધરા ગુજરાતના રાજકારણમાં કેન્દ્ર સ્થાને રહ્યું છે. બિલકુલ. બે એક્ઝામ્પલ આપું. 1996 ની અંદર શંકરસિંહ એટલે સંસદની ચૂંટણી લડાઈ અને એમાં શંકરસિંહ હાર્યા, ભાજપની ટિકિટ ઉપરથી લડ્યા હતા અને હાર્યા. એનું પરિણામ ગુજરાતના રાજકારણ પર આવ્યું. શંકરસિંહે બહુ કર્યો, અહીંયા ખજુરાહો કાંડ થયો અને ગુજરાતનું ગાદી પરિવર્તન થયું, સત્તા પલટો થયો. ત્યાર પછીથી 2002 નો ગોધરાકાંડ, ગોધરાકાંડની અસર સમગ્ર ગુજરાતના રાજકારણ પર થઈ. એના આફ્ટર શોક આજે પણ લોકોને બિલકુલ નડી રહ્યા છે. એટલે ગોધરા ગુજરાતના રાજકારણમાં એક મહત્વનું એપિક સેન્ટર કહેવાય છે કે એની અસર સમગ્ર ગુજરાતમાં થાય છે. ગોધરાકાંડની અસર તો સમગ્ર દેશમાં થઈ, ગુજરાત દેશના રાજકારણ પર થઈ, એટલા માટે એને એપિક સેન્ટર કહેવામાં આવે છે. બિલકુલ.